નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે 10 લેક્ચર જોયા જેની અંદર આપણે બેઝિક મેથ્સ વિશે વાત કરી હતી જે તમારે 11 અને 12 બંનેની અંદર ફિઝિક્સ સબ્જેક્ટમાં કામ આવશે. આપણે વાત કરીએ એનસીઈઆરટી ટેક્સ્ટ બુક વિશે વાત કરીએ તો એનસીઈઆરટી ટેક્સ્ટ બુકની અંદર આપણે દરેક વિદ્યાર્થીઓ ટેક્સ્ટ બુક તો વસાવી જશે, ન વસાવી હોય તો વસાવી લેવી. ઓકે, હવે આપણે વાત કરીએ એનસીઈઆરટી ટેક્સ્ટ બુકની અંદર ચેપ્ટર નંબર 2. બરાબર છે. જે પ્રથમ ચેપ્ટર જે છે તે બેઝિક પ્રસ્તાવના જેવું ચેપ્ટર છે જે આપણે ભણવાની કોઈ જરૂર નથી, એટલે અત્યારે નહીં, પછી તો ભણવું જ પડશે. બરાબર, તો એની આપણે વાત કરીએ તો ચેપ્ટર નંબર 2 વિશે આપણે શરૂ કરીએ. ચેપ્ટર નંબર 2 માપન અને એકમ પદ્ધતિ. માપન અને એકમ પદ્ધતિ. એકમ એટલે શું? બરાબર છે. હવે પહેલા તો બે શબ્દો આપણે જોઈએ, માપન અને એકમ. કોને કહેવામાં આવે છે માપન અને કોને કહેવામાં આવે છે એકમ? માપન અને એકમ. બરાબર છે. ઓકે, તો કોઈ પણ ઘટનાનું જ્યારે તમારે વર્ણન કરવું હોય, શું કરવું હોય? વર્ણન કરવું હોય તો હંમેશા આપણે અલગ અલગ પ્રકારની ભૌતિક રાશિઓ જરૂર પડે છે. એ ભૌતિક રાશિઓનું માપન કરવું પડે છે. શું કરવું પડે છે? માપન. અને કોઈ પણ ભૌતિક રાશિનું તમે હંમેશા માપન કરો તો એનો શું જોઈએ? આપણે એકમ જોઈએ. દાખલા તરીકે હું તમને એમ કહું અત્યારે કે હું મારા ઘરેથી સ્કૂલે પહોંચી ગયો, એવું ચાલશે? મારા ઘરેથી સ્કૂલે પહોંચી ગયો એવું નહીં ચાલે. જો મારે તેનું ચોક્કસ વર્ણન કરવું હોય તો મારે કેવું છે? હું મારા ઘરેથી સ્કૂલે 20 મિનિટમાં પહોંચી ગયો. હજી થોડુંક ડીપમાં તો મારા ઘરથી સ્કૂલનું અંતર 10 કિલોમીટર છે, એટલે કે મારા ઘરથી સ્કૂલનું 10 કિલોમીટર અંતર મેં 20 મિનિટમાં કાપી દીધું. ઓકે, તો બે ભૌતિક રાશિનું તેની અંદર આપણે માપન કર્યું. કઈ કઈ? એક તો પહેલું આવ્યું અંતર અને બીજું આવ્યું સમય. એક આવ્યું અંતર અને બીજું આવ્યું સમય. બરાબર છે. ઓકે, તો અંતર અને સમયનું આપણે શું કરવાનું છે? માપન. તો માપન માટે આપણે શું જોઈશે? એકમ. અંતરનો એકમ છે મીટર અને સમયનો એકમ છે સેકન્ડ. અંતરનો એકમ છે મીટર અને સમયનો એકમ છે સેકન્ડ. બરાબર ને? બરાબર. એટલે મીટરની જગ્યા પર કિલોમીટર પણ ચાલે, સેન્ટીમીટર પણ ચાલે. અહીંયા સેકન્ડની જગ્યાએ તમે અવર પણ લઈ શકો છો અને મિનિટ પણ લઈ શકો છો. ઓકે, ઇઝ ઇટ ક્લિયર? બરાબર છે. તો આ જે છે તે કહેવાય ભૌતિક રાશિ કહેવાય. શું કહેવાય? ભૌતિક રાશિ. અને એનું આપણે માપન કરવું હોય તેના માટે આપણે શું જોઈએ? એકમ જોઈએ. શું જોઈએ? એકમ. ઓકે, ઇઝ ઇટ ક્લિયર? તો આ બે શબ્દો ક્લિયર થયા, માપન અને એકમ. શું થયું? માપન અને એકમ. ઓકે, ઇઝ ઇટ ક્લિયર? નાઉ હવે આપણે આગળ વધીએ. તો પહેલો સવાલ આપણી પાસે છે કે એકમ એટલે શું? બરાબર છે. તો કોઈ પણ ભૌતિક રાશિના પ્રમાણિત કરેલા માપને, કોઈ પણ ભૌતિક રાશિના પ્રમાણિત કરવું એટલે શું? તો દાખલા તરીકે આપણે વાત કરીએ કે હજારો વર્ષો પહેલા વાત કરીએ જેને આપણને ખબર નહોતી કે કિલોગ્રામ એકમ છે, કિલોમીટર એકમ છે, ત્યારે કોઈ એ લોકોએ ચોક્કસ વસ્તુનું માપ લીધું અને એ માપને કીધું કે આ જે છે તે કિલોગ્રામ છે. કેટલું છે? કિલોગ્રામ. એટલે કે 1 કિલોગ્રામ છે. હવે એના કરતા આનું વજન 5 ગણું છે. કેટલું છે? 5. જો આનું વજન કિલોગ્રામ હોય તો આનું કેટલું આવશે? 5 કિલોગ્રામ આવશે. કેટલું આવશે? 5 કિલોગ્રામ. આનું વજન કિલોગ્રામ હોય તો આનું કેટલું આવશે? 5 કિલોગ્રામ વજન આવે છે. તો એ જે છે તેને શું કહેવામાં આવે છે? પ્રમાણિત કરેલ. શું કહેવાય? પ્રમાણિત. સમગ્ર વિશ્વની અંદર એને સ્વીકૃત કરવામાં આવેલું હોય છે. એટલે કે કોઈ પણ ભૌતિક રાશિના પ્રમાણિત કરેલા માપને એકમ કહેવામાં આવે છે. ઓકે, ઇઝ ઇટ ક્લિયર? બે પ્રકાર હોય જેના, મૂળભૂત એકમ અને સાધિત એકમ. એક્ચ્યુઅલી ભૌતિક રાશિના પણ બે પ્રકાર હોય છે. ભૌતિક રાશિ. તો ભૌતિક રાશિના પણ બે પ્રકાર છે. કયા કયા? તો કે મૂળભૂત ભૌતિક રાશિ અને ત્યાર પછી સાધિત ભૌતિક રાશિ. પહેલી આવશે મૂળભૂત ભૌતિક રાશિ અને ત્યાર પછી બીજી ભૌતિક રાશિ આપણને આપેલી છે સાધિત ભૌતિક રાશિ. મૂળભૂત અને જે પ્રમાણે એકમ ના છે તે પ્રમાણે ભૌતિક રાશિ. જે રાશિ એ અન્ય રાશિથી કેવી છે? સ્વતંત્ર છે. જે રાશિ એ અન્ય રાશિથી સ્વતંત્ર છે તેને મૂળભૂત ભૌતિક રાશિ કહેવામાં આવે છે. અને જે રાશિ એ અન્ય રાશિના સંયોજનથી બને છે
જે રાશિ એ અન્ય રાશિના સંયોજનથી બને છે તેને કહેવામાં આવે છે સાધિત ભૌતિક રાશિ. શું કહે છે? સાધિત ભૌતિક રાશિ કહેવામાં આવે છે. ઓકે, ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ બે ભૌતિક રાશિ હું લઉં છું, અંતર અને સમય. અંતર અને સમય, તો આ બંને ભૌતિક રાશિ કેવી છે? મૂળભૂત ભૌતિક રાશિ છે જે કોઈના ઉપર આધાર રાખતી નથી. જ્યારે આપણે હવે વાત કરીએ એ બંનેના કોમ્બિનેશનથી એક ભૌતિક રાશિ બને છે ઝડપ. ઝડપ એટલે એકમ સમયમાં કાપેલું અંતર, એટલે કે અંતરના છેદમાં સમય. અંતરના છેદમાં સમય, તેને શું કહેવામાં આવે છે? ઝડપ કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? ઝડપ. બરાબર છે. તો આ અંતર અને સમય એ મૂળભૂત ભૌતિક રાશિ હતી, પરંતુ આ ઝડપ જે છે તે બંને ભૌતિક રાશિના સંયોજનથી બનેલી છે. આથી એને કેવી ભૌતિક રાશિ કહેવામાં આવે છે? સાધિત ભૌતિક રાશિ. કઈ ભૌતિક રાશિ? સાધિત ભૌતિક રાશિ કહેવામાં આવે છે. તે પ્રમાણે તેના એકમોનો મૂળભૂત ભૌતિક રાશિના એકમને મૂળભૂત એકમ કહેવાય છે, ત્યારે સાધિત ભૌતિક રાશિના એકમને કેવું કહેવામાં આવે છે? સાધિત એકમો કહેવામાં આવે છે. ઓકે, કઈ રીતે? તો જોઈએ. ફોર એક્ઝામ્પલ, અંતર જે છે, અંતરનો એકમ આવશે મીટર, સમયનો એકમ આવશે સેકન્ડ. અંતરનો એકમ મીટર, સમયનો એકમ સેકન્ડ. ઓકે, તો આનો એકમ આવશે મીટર પ્રતિ સેકન્ડ આવશે ને, કારણ કે અંતરનો એકમ મીટર, સમયનો સેકન્ડ. બરાબર. તો આ મીટર અને સેકન્ડ એ બંને એકમો કેવા છે? મૂળભૂત એકમ છે. જ્યારે આ ઝડપનો એકમ એટલે મીટર પ્રતિ સેકન્ડ જે છે એ કેવો છે? સાધિત એકમ છે. કેવો છે? સાધિત એકમ. ઓકે, ઇઝ ઇટ ક્લિયર કે મૂળભૂત કોને કહેવામાં આવે છે અને સાધિત કોને કહેવામાં આવે છે? બરાબર છે. જે ભૌતિક રાશિ જે છે તે કોઈના પર આધારિત નથી એને કહેવાય મૂળભૂત, તે બીજા પર આધારિત એને કહેવાય છે સાધિત ભૌતિક રાશિ કહેવામાં આવે છે. ડન? ઇઝ ઇટ ક્લિયર? મૂળભૂત કોને કહેવાય, સાધિત કોને કહેવાય તેના વિશે આપણને અહીંયા કેટલી 7. બરાબર છે. મુજે આપણે ભૌતિક વિજ્ઞાનની અંદર જે ભણવાની આવે છે તે મોટા ભાગની ભૌતિક રાશિ આ 7 ભૌતિક રાશિના સંયોજનથી બનતી હોય છે. જે ચોપડીમાં પણ તમને કોષ્ટક આપેલું છે કે મૂળભૂત ભૌતિક રાશિ, તેના એકમ, તેની સંજ્ઞા. તો પહેલું આ 3 ભૌતિક રાશિ મોટી ભાગ આપણે યુઝ કરવાની આવશે. લંબાઈ, દળ અને સમય. લંબાઈનો એકમ છે મીટર, તેની સંજ્ઞા છે સ્મોલ m. દળનો એકમ કિલોગ્રામ, kg. સમયનો એકમ સેકન્ડ, s. વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર, જેને કેપિટલ A. તાપમાનનો એકમ કેલ્વિન, કેવળ. દ્રવ્યના જથ્થાનો એકમ મોલ, જેને mol, મોલ. અને જ્યોતિની તીવ્રતા એટલે કેન્ડેલા, જેને cd વડે દર્શાવવામાં આવે છે. બરાબર છે. ઓકે, હવે જ્યોતિની તીવ્રતા અને દ્રવ્યનો જથ્થો એ બી ભૌતિક રાશિ જે છે જેના વિશે તમે કેમિસ્ટ્રીની અંદર વધારે ડીપની અંદર સમજી શકશો. બરાબર છે. ઓકે, તો આ થઈ આપણી મૂળભૂત ભૌતિક રાશિઓ, તેના એકમ અને તેની સંજ્ઞા વિશેની આપણે વાત કરી. ઓકે, ઇઝ ઇટ ક્લિયર? બરાબર છે. આ વાત થઈ એકમ, ત્યાર પછી તેની સંજ્ઞા અને ભૌતિક રાશિ. મૂળભૂત ભૌતિક રાશિ, સાધિત ભૌતિક રાશિ, મૂળભૂત એકમો અને સાધિત એકમો. હવે આપણે જોઈએ એકમ પદ્ધતિ શું છે એક્ચ્યુઅલી તેના વિશેની વાત કરીએ. દાખલા તરીકે હું વાત કહું કે મને એક પદાર્થ મળે છે જેની ઘનતા છે 35. હવે ઘનતા બરાબર આપણને ખબર હોવી જોઈએ, ઘનતા બરાબર દળના છેદમાં કદ આવશે. બરાબર. તો દળ અને કદ એ બંને સ્વતંત્ર છે. બરાબર. એક લંબાઈનું પરિમાણ છે, આ દળનું પરિમાણ. ત્યારે ઘનતા એ કેવું છે? આ બંને મૂળભૂત છે અને આ સાધિત. એનો એકમ આવશે કિલોગ્રામ પર કદ એટલે કે મીટર ક્યુબ. ઓકે, દાખલા તરીકે હું કહું કે કોઈ પદાર્થ છે, એક પદાર્થ જેની ઘનતા 19 કિલોગ્રામ પર મીટર ક્યુબ છે. ઓકે, બીજો એક વિદ્યાર્થી ઊભો થાય છે, એ થોડું એની અંદર શું કરે છે? વેરિએશન લાવે છે. શું લાવે છે? વેરિએશન. જવાબમાં થોડું વેરિએશન લાવે છે. ઓકે, તો એ કરે કિલોગ્રામ છે એની સામે ફેરવે છે ગ્રામમાં ફેરવે છે. એટલે કિલોગ્રામનું ગ્રામમાં તો 1000 વડે ગુણવું પડશે એને આપણે, તો 1000 વડે આપણે ગુણી લઈએ તો 19 ગુણ્યા 1000 એ થઈ ગયું કિલોગ્રામનું ગ્રામ, છેદમાં તો શું હતું? મીટર ક્યુબ. તો એ આપણને મળ્યું 19000 ગ્રામ પર મીટર. ઓકે, ત્રીજો વિદ્યાર્થી છે આ મીટરનું સામે ફેરવે છે
સેન્ટીમીટરમાં ફેરવે. શામાં ફેરવે છે? સેન્ટીમીટરમાં. તો 19000 ગ્રામ સેન્ટીમીટર એટલે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. તો 100 3 ઘાત છે એટલે 100 ગુણ્યા 100. 3 0 કેન્સલ. તો 19 ના છેદમાં 1000 એટલે 10 ની 3 ઘાત. એ પ્લસ ઉપર આવે તો માઈનસ 10 ની -3 ઘાત ગ્રામ પર સેન્ટીમીટર. ઓકે. તો તમને મગજમાં વિચાર આવે, સર આ જવાબ સાચો છે કે આ જવાબ સાચો છે કે આ જવાબ સાચો છે? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ જવાબ પણ સાચો, આ જવાબ પણ સાચો અને આ જવાબ પણ સાચો. જવાબ બધા સાચા છે, તેની પદ્ધતિ કેવી છે? અલગ અલગ છે. કેવી છે? અલગ અલગ. હવે પદ્ધતિ પર આપણે વાત કરીએ તો એકમ પદ્ધતિ એટલે શું? તો મૂળભૂત એકમ અને સાધિત એકમોનો સમૂહ જે છે તેને કહેવાય છે એકમ પદ્ધતિ. અલગ અલગ એકમ પદ્ધતિ છે. પહેલા CGS, MKS, FPS અને ચોથી આવશે SI. CGS એટલે સેન્ટીમીટર, સેન્ટીમીટર. C એટલે સેન્ટીમીટર, G એટલે ગ્રામ અને S એટલે સેકન્ડ. ઓકે. ત્યાર પછી MKS. તો MKS એટલે C એટલે સેન્ટીમીટર, M એટલે શું આવશે? મીટર. K ગ્રામ નું કિલોગ્રામ કરો અને સેકન્ડ નું સેકન્ડ. FPS તો લંબાઈમાં આવશે ફૂટમાં, દળ આવશે પાઉન્ડમાં અને S એટલે સેકન્ડ. ઓકે. CGS, MKS અને FPS બરાબર. CGS, MKS અને FPS સેન્ટીમીટર, ગ્રામ, સેકન્ડ, મીટર, કિલોગ્રામ, સેકન્ડ, ફૂટ, પાઉન્ડ અને સેકન્ડ. ઓકે. ઇઝ ઇટ ક્લિયર? બરાબર છે. હવે આ જે છે એમાં જો કિલોગ્રામ અને મીટર છે તો ક્યાં ગયું આ કિલોગ્રામ અને મીટર? તો આ જે છે એ MKS પદ્ધતિનો એકમ છે. કયો છે? MKS. અને અહીંયા જે આપણે જોઈએ છે ગ્રામ અને સેન્ટીમીટર, તો એ CGS નો એકમ છે. બરાબર. જવાબ બંને સાચા. તમે જોઈ શકો છો કે 19 કિલોગ્રામ પર મીટર ક્યુબ અને 19 ગુણ્યા 10 ની -3 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. ગ્રામ પર સેન્ટીમીટર. જવાબ બંને કેવા છે? સાચા. પણ એક જે છે એ MKS પદ્ધતિ છે અને એક છે CGS પદ્ધતિ. ઇઝ ઇટ ક્લિયર કે MKS કોને કહેવાય, CGS કોને કહેવાય? CGS તો સેન્ટીમીટર, ગ્રામ, સેકન્ડ, MKS મીટર, કિલોગ્રામ, સેકન્ડ, FPS ફૂટ, પાઉન્ડ અને સેકન્ડ. ઓકે. અને લાસ્ટમાં છે SI, જે તમે અત્યાર સુધી બધા એકમો આપણે જોઈએ છીએ. આ બધા એકમો જે સાથે સાત એકમો છે કેવા છે? SI, જેને કહેવાય છે સિસ્ટમ ઇન્ટરનેશનલ યુનિટ્સ. શું કહેવાય છે? સિસ્ટમ સિસ્ટમ ઇન્ટરનેશનલ યુનિટ. આંતરરાષ્ટ્રીય કક્ષાએ 1971 ની અંદર 1971 માં ત્યારે 1971 ની અંદર આંતરરાષ્ટ્રીય તોલમાપ સંસ્થા જે છે તેના દ્વારા સ્વીકૃત થયેલા એકમો છે. બરાબર છે. લંબાઈ તો એનો એકમ મીટર જ છે. વિશ્વમાં તમે કઈ પણ જગ્યાએ જાઓ તો એનો એકમ મીટર, સેન્ટીમીટર, મિલીમીટર એ બધા આવી શકે છે. બરાબર છે. બાકી મીટર તો આવશે અને આવશે. ઓકે. ઇઝ ઇટ ક્લિયર? તો આજે આપણે બે પોઈન્ટ ક્લિયર કર્યા. એક તો 2.1 ચોપડીની અંદર અને ત્રીજું 2.2 જેની અંદર 2.2 માં એક પોઈન્ટ હજી બાકી છે. ચલો પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું. આજ માટે આટલે ઇનફ રાખીએ આપણે. બરાબર. તો આજે આપણે કેટલું જોયું? તો સૌપ્રથમ તો પહેલા જોયું આપણે માપન અને એકમ શું છે, એકમ એટલે શું, તેના પ્રકારો અને મૂળભૂત એકમો. બરાબર. ત્યાર પછી એકમ પદ્ધતિ અને કેટલીક એકમ પદ્ધતિ વિશેની માહિતી. ઓકે. નેક્સ્ટ લેક્ચરમાં નવા પોઈન્ટ સાથે મળીએ. આજના લેસનની અંદર આ બે સવાલ લખવાના રહેશે. એક્ઝામ્પલ લખવાની કોઈ જરૂર નથી. ઓકે. થેન્ક યુ.